વેલકમ ટુ અંજની ટેકનો લેબ્સ એન્ડ ઇન્સ્ટિટ્યૂટ. આપણે લાસ્ટ લેક્ચરમાં બીજા બુટસ્ટ્રેપના ક્લાસીસ જોયા અને હવે આપણે બુટસ્ટ્રેપના સૌથી ઇમ્પોર્ટન્ટ ક્લાસીસ જોવા જઈ રહ્યા છે, જેનો બહુ યુઝ કરવામાં આવે છે. જનરલી એનો યુઝ બહુ ઘણો થાય છે. તો એ છે ફોર્મ, પછી ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ, ઇનપુટ ટાઈપ બટન. તો એમાં કયા બધા ક્લાસીસ યુઝ થાય છે એનો આપણે યુઝ જોવા જઈ રહ્યા છે. તો બુટસ્ટ્રેપ 3 ની અંદર ફોર્મ્સ 3 ટાઈપના હોય છે. એક વર્ટિકલ ફોર્મ, હોરિઝોન્ટલ ફોર્મ અને ઇનલાઇન ફોર્મ. હવે બુટસ્ટ્રેપમાં એવું છે કે તમે ખાલી બુટસ્ટ્રેપની ઉપર ફાઇલ એડ કરી દો અને બુટસ્ટ્રેપના નીચે કોઈ ક્લાસ ફોર્મમાં કે ઇનપુટમાં એડ નથી કરતા તો પણ એ ઓટોમેટિક એની અમુક ઇફેક્ટ આપી દે છે. તો તમારું પહેલું કામ આજનું કે સૌથી પહેલાં તમે ફાઇલ ખાલી ઉપર એડ કરો બુટસ્ટ્રેપની, અને ત્યાર પછી એની અંદર તમે એક ફોર્મ બનાવો, સિમ્પલ લોગિન ફોર્મ, જેમાં પાસવર્ડ હોય અને બટન હોય અને ટેક્સ્ટ બોક્સ હોય. તો એમાં શું ચેન્જ જોવા મળે છે, બુટસ્ટ્રેપની ફાઇલ એડ કરીને કેવી ડિઝાઇન જોવા મળે છે, એડ કર્યા વગર શું તમને ચેન્જ જોવા મળે છે, એ તમારે જોવાનું છે. હવે એના પછી આપણે સેકન્ડ વર્ક છે ક્લાસીસ સાથે વર્ક. હવે આ લેક્ચરમાં મેં પ્રોગ્રામ્સ બનાવ્યા છે ખરા, પણ પ્રોગ્રામ્સની લિંક તમને આપી નથી, કારણ કે હવે તમારે જાતે કરતાં શીખવાનું છે. તમને બુટસ્ટ્રેપ જોઈને ખ્યાલ તો આવી જ ગયો છે કે એમાં મોસ્ટલી યુઝ શું થાય છે, તો ક્લાસ નેમ, સિમ્પલ નેમ્સ બધા યુઝ થાય છે, બાકી કોઈ એવી અઘરી વસ્તુ છે નહીં. તો હવે તમારે આ વિડીયો જોઈને જાતે પ્રોગ્રામ બનાવવાનો છે. એ પ્રોગ્રામ કેવો બનાવવાનો છે બધું જ હું તમને બતાવીશ, પણ બનાવવાનો છે જાતે. આમાંથી તમે કોપી કરી શકશો નહીં. અને તમને પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમારે ઓનલાઈન પણ કશા પરથી પણ કોપી કરવાનો નથી. તમારે આ વિડીયો જ જોઈને જે પ્રોગ્રામ છે એ સેમ તમારે બનાવવાના છે. તો ચલો, પહેલા ક્લાસીસ છે ફોર્મ ટેગ માટેના. તો સિમ્પલ એના નામ પરથી જ ખબર પડે છે, ફોર્મ ઇનલાઇન, કે જ્યારે આપણે લોકોએ ઇનલાઇન ફોર્મ બનાવવું હોય, એટલે લેફ્ટ અલાઇન્ડ અને બધા બાજુમાં આવતા છે એ રીતનું બનાવવું હોય ઇનલાઇન ફોર્મ, તો એના માટે ફોર્મ ઇનલાઇન ક્લાસનો યુઝ થાય છે. પછી બીજું છે ફોર્મ હોરિઝોન્ટલ. આ બંને ક્લાસના નેમ શેમાં યુઝ થશે, ફોર્મ ટેગની અંદર. ફોર્મ હોરિઝોન્ટલ શેના માટે, હોરિઝોન્ટલ જ્યારે તમારે બનાવવું હોય એના માટે. તો a horizontal form means that the label are aligned next to the input field on large and medium screens. On small screens it will transform to vertical form. તમારે આ સ્ક્રીનની સાઇઝ સેટ કરીને ચેક જાતે કરવાનું છે. હવે એના પછી છે ક્લાસીસ ફોર ઇનપુટ ટેક્સ્ટ એરિયા સિલેક્ટ. તો આ ફોર્મ કંટ્રોલ ટેક્સ એની અંદર યુઝ થાય છે, ક્લાસ ઇનપુટ ટેગ, ટેક્સ્ટ એરિયા અને સિલેક્ટની અંદર આ ફોર્મ કંટ્રોલ ક્લાસનો યુઝ કરવામાં આવે છે. આ બે ક્લાસ ફોર્મ ટેગની અંદર હતા અને આ છે ઇનપુટ ટેક્સ્ટ એરિયા અને સિલેક્ટની અંદર. તો એની યુઝ કરવામાં આવે છે. અને આ જે એક્સ્ટ્રા ક્લાસીસ છે એ બધા અલગ વસ્તુઓમાં યુઝ થાય છે, જે મેં અહીંયા ડાર્ક બોલ્ડ કલરમાં પણ એની બાજુમાં આપી દીધું છે કે ફોર્મ ગ્રુપ, તે શેમાં યુઝ થશે, ડીવમાં. કંટ્રોલ લેબલ, તો લેબલમાં. હવે કોનો શું યુઝ છે શું નથી એ પ્રેક્ટિકલી તમે જોશો તો જ તમને આઈડિયા આવશે. અને હવે તમારે પ્રોગ્રામ બહુ ધ્યાનથી જોવાના છે. આમાંથી જ તમારે આ વિડીયોમાંથી પ્રોગ્રામ કરવાના છે. તો ફર્સ્ટ પ્રોગ્રામ કરીએ, પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પ્રોગ્રામ લઈશું. તો જુઓ, પહેલાં ફોર્મ જોઈ લો, વર્ટિકલ ફોર્મ. ચેન્જીસ લાગે છે, થોડું ચેન્જ લાગે છે બુટસ્ટ્રેપના કારણે. આ ક્લાસીસ યુઝ કર્યા છે એના કારણે ફોર્મના વ્યૂમાં ઘણો બધો ચેન્જ આવે છે. જે તમે પહેલાં બનાવતા હતા ફોર્મ, એના કરતાં ઘણો ચેન્જ આમાં આવે છે. તો હું તમને હવે એનો પ્રોગ્રામ બતાવું. જુઓ, સિમ્પલ વસ્તુ છે, આટલી વસ્તુ તો તમને આવડવી જ જોઈએ. પહેલાં શું કર્યું છે, જે બુટસ્ટ્રેપની ફાઇલ્સ છે એ એડ કરી દીધી છે સિમ્પલી. હવે બીજો રૂલ તમને યાદ જ છે કે બુટસ્ટ્રેપ
જ્યારે યુઝ કરતા હોય અને જ્યારે એમાં કોડિંગ કરવાનું હોય તો કન્ટેનરની અંદર આપણે લોકો કોઈ પણ ડિઝાઇન કરીએ છીએ. તો સૌથી પહેલાં ડીવ ક્લાસ કન્ટેનર. હવે H2 હેડિંગ માટે છે ખાલી, જે અહીંયા ડિસ્પ્લે થાય છે. વર્ટિકલ બેઝિક ફોર્મ તમારે એડ કરવું નહીં કરવું તમારી મરજીની વાત છે. H1 H2 તમે ગમે તે બોલ્ડ ખાલી લખીને પણ તમે આમાં મૂકી શકો. મેઇન છે આ. તો ફોર્મ એક્શન એ બધું તો તમે PHP પોર્શનમાં શીખતા હશો. આમાં તમારે લખવું નહીં લખવું કંઈ જરૂરી છે નહીં. સિમ્પલ ફોર્મ ટેગ લઈ લેશો તો એ ચાલશે. ત્યાર પછી ડીવ ક્લાસ ઇક્વલ્સ ટુ ફોર્મ ગ્રુપ. હવે તમારે અલગ અલગ જે આ ટેક્સ્ટ બોક્સ અને આ જે લેબલ અહીંયા જે ડિસ્પ્લે થાય છે એ લેબલ છે અને આ જે છે એ ટેક્સ્ટ બોક્સ છે. તો એ બંનેને સાથે આ રીતે અલાઇન કરવા માટે અપડાઉન અલાઇનમેન્ટ સેટ કરવા માટે ફોર્મ ગ્રુપનો યુઝ કરવાનો છે. તો આ બેના સાથે યુઝ કરવા માટે ફોર્મ ગ્રુપ આવશે. પછી આ બે માટે ફરી બીજું ફોર્મ ગ્રુપ આવશે, બીજો ડીવ અને બીજું ફોર્મ ગ્રુપ. તો ડીવ ક્લાસ ઇક્વલ્સ ટુ ફોર્મ ગ્રુપ લેબલ 4 શું છે હું તમને પછી સમજાવું છું. અને ઈમેલ એટલે લેબલ આપી દીધું, લેબલ ઓવર. એ જ રીતે ઇનપુટ ટાઈપ ઈમેલ ક્લાસ ફોર્મ કંટ્રોલ. હવે આપણે પહેલામાં જોયું કે ફોર્મ કંટ્રોલ શેમાં યુઝ થાય છે, તો ઇનપુટ સિલેક્ટ અને ટેક્સ્ટ એરિયામાં ફોર્મ કંટ્રોલ યુઝ થાય છે. તો હવે આપણે સિમ્પલી ફોર્મ કંટ્રોલ યુઝ કરી દીધું. એના સિવાયનું તો તમને બધું ખબર જ છે કે ઈમેલ આઈડી તમે સેટ કરો, નેમ સેટ કરો, વેલ્યુ સેટ કરો, જે તમારે સેટ કરવું હોય એ. અને પ્લેસ હોલ્ડર છે. હવે અહીંયા ફોર્સ એના માટે છે તો તમે અહીંયા જોજો. હું આના પર ક્લિક કરું છું. ફોકસ ક્યાં આવ્યું? ટેક્સ્ટ બોક્સમાં ઓટોમેટિક આવ્યું. હું પાસવર્ડ પર ક્લિક કરું છું. ફોકસ ક્યાં આવ્યું? અહીંયા આવ્યું. તો બસ તો આ જ વસ્તુ છે. 4 ઇક્વલ્સ ટુ ઈમેલ. તો ઈમેલ અહીંયા જુઓ આઈડી. જેને ફોકસ કરાવવું હોય, જેના માટે તમે લેબલ મૂકતા હો એના માટેનું એનું આઈડી તમારે અહીંયા લિંક કરી દેવાનું. 4 ઇક્વલ્સ ટુ ઈમેલ. કોઈ બહુ મોટી નથી આમાં વસ્તુ થતી. બસ એના પર ક્લિક કરીએ તો ફોકસ જેના માટે આપણે કર્યું હોય, લેબલ બનાવ્યું હોય એને એ ફોકસ કરે છે. તો PWD, તો આનું આઈડી PWD છે. એ આઈડી અહીંયા 4 ઇક્વલ્સ ટુમાં મૂક્યું. હવે બીજી વસ્તુ, ટેક્સ્ટ બોક્સ ફોર્મ ગ્રુપમાં મૂક્યું, ઈમેલ ફોર્મ ગ્રુપમાં મૂક્યું. આ પછી સમજાવું છું. આ ક્લાસ હમણાં પછી એ તમે રહેવા દેશો તો ચાલશે, એ પછી સમજાવું છું. પણ આ બટન તમારે ફોર્મ ગ્રુપમાં મૂકવાનું નથી. બટનમાં તમે જે બટનના ક્લાસીસ યુઝ કરતા હતા એ તમારે જે યુઝ કરવા હોય, પ્રાઇમરી, સેકન્ડરી, બટન બ્લોક, જે આમાં જે તમારે યુઝ કરવા હોય તમારી રીતે તમે કરી શકો છો. ખાલી આપણે આ લોકોનું ગ્રુપ બનાવ્યું છે એના માટે આ પ્રોગ્રામ જોઈ લો અને આ સેમ પ્રોગ્રામ તમારે કરવાનો છે. હવે સેકન્ડ પ્રોગ્રામ નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. ટિલ ધેટ થેન્ક યુ.